પંચમહાલ ની કાલોલ બેઠક પર ચૌહાણ પરિવાર વચ્ચે ચૂંટણી જંગ જામશે. જી હા, પ્રભાસિંહ ચૌહાણ સામે તેમની પત્ની રંગેશ્વરી ચૌહાણ અને પુત્ર વધુ સુમન ચૌહાણ જ મેદાનમાં છે. પ્રભાસિંહ ચૌહાણે કોંગ્રેસમાંથી ઉમેદવારી નોંધાવી જીતનો દાવો વ્યક્ત કર્યો. સામે ભાજપમાંથી ફતેહસિંહ ચૌહાણે પણ ફોર્મ ભર્યું છે અને ત્યારબાદ પ્રચંડ બહુમત સાથે વિજય થવાનો વિશ્વાસ વ્યક્ત કરવામાં આવ્યો છે. મહત્વનું એ છે કે ભાજપ છોડી આવેલા પ્રભાસિંહને કોંગ્રેસ મેદાને ઉતારી કાલોલ બેઠક પર જીત મેળવવાનો રણનીતિ બનાવી છે, પરંતુ પ્રભાસિંહનો પરિવાર તેમની સામે ભાજપને સમર્થન કરી રહ્યો છે. પ્રભાતસિંહની પત્ની અને પુત્ર વધુ કહે છે કે કોંગ્રેસમાં જોડાવાનો તેમનો અંગત નિર્ણય છે, અમે ભાજપમાં છીએ અને ભાજપનો જ વિજય કરાવીશું. જે મારા કુટુંબી છે એમને એમ લાગશે કે સાથે રહ્યા જોઈ રહે, ના ફાવે ના ફાવે ના રહે, મને શું વાંધો પડવાનો છે? આઈ એમ સિનિયર, ઓલમોસ્ટ ચિંતા ના કરશો સાહેબ. પરિવાર મારો મારી સાથે જ છે સાહેબ, ફક્ત તે છોકરાની વહુ છે વિધવા, એના સિવાય આખું ગામ બધું એ પણ મારી સાથે જ રહે છે. અચ્છા, રહેને એમાં શું વાંધો છે? એ કઈ મારી નોટેડ કરેલી પત્ની નથી, આ ચોખ્ખું કહું તમને. હા, એને જો રહેવું હોય તો રહે, એમાં શું? લોકશાહીમાં જેને જેવી સત્તા તો રહે, ચોખ્ખી જ વાત કરવાની નહીં સાહેબ, એમાં શું? એમનો વ્યક્તિગત નિર્ણય છે અને અમે પાર્ટીના છીએ, પાર્ટી જોડે રહેવાના છીએ. સૌનો સાથ સૌનો વિકાસ, અમે ભારતીય જનતા પાર્ટીના વરેલ અમે વસિષ્ઠ એટલા કાર્યકર છીએ કે સૌનો સાથ સૌનો વિકાસ સાથે જ રહેવાના છીએ. અને પાર્ટીને વરેલી ભાજપ સરકાર છે અને બહુ લીરથી અને પણ અમે એમને ફતેહસિંહને જીતાડીશું એવી અમે ખાતરી આપું છું. એ તો હવે એમનો પર્સનલ નિર્ણય છે અને એમને બી ખબર છે કે હું બહુ લગભગ 2012 આમની સામે પાર્ટીની સાથે રહીને મારી પાસે કોઈ હોદ્દો નહોતો કાર્ય કરતા હતી, છતાં પણ હું ભાજપ સાથે રહી છું. આજે પણ ભાજપ સાથે છું, કાલે પણ ભાજપ સાથે હઈશ. હું મરીશ ત્યાં સુધી અમારો કેસ મારી હાથે હશે અને જે અત્યારે અમારા ઉમેદવાર છે એને બહુમતીથી અમે જીતાડવાના છે. કોંગ્રેસની ડિપોઝિટ રેવી સ્થિતિ નથી એટલે કોંગ્રેસે અમારા માણસોને બોલીને લઈ ગયા છે, તો એમની હાલત પણ એવી થવાની. પ્રભાસિંહના અમારા એક્સ એમએલએ બેન સુમનબેન, એમના ધર્મપત્ની રંગેશ્વરી, આ બધા મારી જોડે છે. કોઈ ભાજપનો કાર્યકર્તા કોંગ્રેસની સાથમાં જવાનો નથી, જાય નહીં.